કેન્દ્રમાં રાખીને પછી લોકો કપટ કરીને અને કપટથી પૈસા કમાવી રહ્યા છે. ઘણા આપણે બધા જાણીએ છીએ અને ઘણું આજે આજકાલ એનો વિરોધ થઈ રહ્યા છે, લોકો એનો બહિષ્કાર પણ કર્યો છે. સમયની સાથે આ થોડું કપટ થાય છે એનો મતલબ કોઈ આ રીત જ ખોટી છે, રિચ્યુઅલ્સ ન માનવાય એવું તો ન હોય ને. અને પાછા આજના યુવા વર્ગને એવું બધું ગમે બહુ, હસી હસીને પાછા એ મૂવી જુએ, એટલે સત્ય પૂરા પ્રગટ નહીં હોતા, આધા સત્ય. અને આધા સત્ય વો તો અસત્ય સે ભી જ્યાદા ખતરનાક હૈ. અડધું સત્ય છે ને ઝૂઠ કરતા વધારે ડેન્જર. એટલે આ જે અમુક મૂવીઓમાં અડધું સત્ય દેખાડે, એટલે અડધું સત્ય વધારે ખતરનાક. તો શ્રીમદ ભાગવત શ્રેષ્ઠ ધર્મ ક્યા હૈ કે નિષ્કપટ ધર્મ, એ પ્રીતિની વાત આ શ્રીમદ ભાગવત કરે છે. બીજા શ્લોકમાં શ્રીમદ ભાગવતનો મુખ્ય વિષય કહ્યો, પછી આગળ આ જે નૈમિષારણ્ય ક્ષેત્રમાં આ સૂત શૌનકાદિઓ ઋષિઓ જે બધા ભેગા થયા છે ને ત્યાં જે સૂતજી આવ્યા તો ઘણા પ્રશ્નો સૂતજીને પૂછ્યા. જો આ જે શૌનકાદિ ઋષિઓ જે કરી રહ્યા છે એ યજ્ઞ કેવલ યજ્ઞ નથી, એ સત્ર છે. યજ્ઞ અલગ હોતા હૈ, સત્ર અલગ હોતા હૈ. યજ્ઞ મે જો જજમાન હૈ વો જો ભૂદેવ આચાર્ય બતાતે હૈ ઉસ અનુસાર ઉસ વિધિ કો કરતા હૈ, વો જાનતા નહીં હૈ કે કૈસે ક્યા કરના હૈ, એ જાણતો નથી. તો એ જજમાન એને ખબર નથી કેવી રીતે કરવું, તો જે બતાવે ભૂદેવ અને એ યજમાન કરે એ યજ્ઞ. પણ એ યજ્ઞ સત્ર ક્યારે કહેવાય કે એ સત્રમાં એવા લોકો બેઠા હોય જે યજ્ઞ કરાવી પણ શકે અને કરી પણ શકે, તો એવું જ્યાં યજ્ઞ થતું હોય એને સત્ર કહેવાય. જાતે કરી પણ શકે ને કરાવી પણ શકે. જો આ કથા યજ્ઞ છે, વક્તા વક્તા છે, શ્રોતા શ્રોતા છે, પણ જ્યારે આ કથામાં એવા ઉચ્ચ કોટીના એવા શ્રોતા જ્યારે બન હોય કે એ શ્રોતા જ્યારે વક્તા બની જાય ને વક્તા શ્રોતા બની જાય તો આ યજ્ઞ એ સત્ર કહેવાય. તો સૂત અને શૌનકાદિ ઋષિઓ જે આ યજ્ઞ કરી રહ્યા છે એ કોઈ કેવળ સાધારણ યજ્ઞ નથી, એ સત્ર છે. અને એ સત્રમાં શૌનકાદિ ઋષિઓએ પ્રથમ પ્રશ્ન સૂતજીને પૂછ્યો કે ભક્તિ જ્ઞાન વૈરાગ્ય સે પ્રાપ્ત હુઆ વિવેક ઉસકી વૃદ્ધિ કૈસે હો. એક તો ભક્તિ ઓર જ્ઞાન કો પ્રાપ્ત કરના બડા કઠિન હૈ, મિલ જાય તો ઉસસે વૈરાગ્ય આના બડા કઠિન હૈ, ઓર વિવેક આ જાય તો ઉસકો ટિકાય રખના બડા કઠિન હૈ. તો ભક્તિ જ્ઞાન વૈરાગ્ય કૈસે ટીકે. દૂસરા પ્રશ્ન કિયા કે જન્મે હુએ કો માયા સતાતી હૈ, મોહ કરાતી હૈ, તો વૈષ્ણવ ઉસ માયા સે કૈસે બચ સકે. तीसरा प्रश्न किया कलयुग के आसुर जीव का शुद्धि करने का साधन कौन सा. चौथा प्रश्न पूछा कि परम कल्याण करने वाला साधन क्या है. छठा प्रश्न शौनक ऋषि ने पूछा कि परम पावन क्या है. पवित्र तो अनेक चीज है इस जगत में, लेकिन जो पवित्र को भी पावन कर दे, पवित्र कर दे, ऐसी वस्तु कौन सी है. और छठा प्रश्न पूछा कि भगवान श्री कृष्ण को पाने का नित्य साधन क्या है. सतयुग में ध्यान, त्रेता में यज्ञ, द्वापर में परिचर्या, कलयुग में कीर्तन, यह चार साधन तो कालानुकूल साधनों की बात शास्त्रों में की गई है, लेकिन एक ऐसा कौन सा साधन है जो साधन बदले बिना किसी भी युग में वह जीव कृष्ण को प्राप्त कर सके. तो ये छह प्रश्न शौनक ऋषियों ने पूछे. अरे आज प्रश्नों नो आखो विस्तार छे भागवत. एक एक प्रश्नों नो उत्तर बब्बे स्कंध में, एटले 12 स्कंध आखा छे.
सुंदर प्रश्न पूछो। सूत जीए इमने प्रश्न नो साधुवाद कर्यो अने सूत जीए सुखदेव जी ने वंदन कर्या, कारण के सुखदेव जी द्वारा इमने कथा नु श्रवण कर्यो अने सुखदेव जी नु वंदन कर्यो। यस्वानुभावम अखिल श्रुति सारमेकम् अध्यात्म दीपमतितिर्शतान्तमूढम् संसारिणां करुणयाः पुराण गुह्यम् तं व्यासमुपयामि गुरुम् मुनीनां। सूत जी कहते हैं यह श्रीमद् भागवत अत्यंत गोपनीय रहस्यात्मक पुराण है और यह भागवत स्वरूप का अनुभव कराने वाले और समस्त वेदों का सार और संसार के घोर अंधकार को पार करने वाले जीव पर करुणा करने के लिए, उन पे कृपा करने के लिए ही यह सार रूप भागवत जिसने प्रकट किया, ऐसे सुखदेव जी को मैं वंदन करता हूं। सूत जी कहते हैं कि श्रेष्ठ धर्म तो वही है जिससे श्री कृष्ण में भक्ति हो जाए। सवे पुंसाम परो धर्मो यदि भक्ति रधोक्षजो अहेतुक्य प्रतिहता ययात्मा संप्रसेदति। कि श्रेष्ठ धर्म वही है जिससे श्री कृष्ण में निष्काम भक्ति, निष्काम प्रेम जागृत हो जाए और निष्काम भाव से जब जीव कृष्ण में मन लगाता है तो उसके अंदर ज्ञान और वैराग्य का आविर्भाव होता है। ज्ञान वैराग्य से भक्ति नहीं आती, लेकिन जब निष्काम भक्ति आती है तो स्वतः ही ज्ञान और वैराग्य जीव के अंदर आ जाता है। आजकल के ज्ञान वैराग्य यह भी सकाम है। वासुदेव भगवते भक्ति योग प्रयोजित जनयत्याशु वैराग्यम ज्ञानम च यद हे तुकम। आजकल के ज्ञान और भक्ति बड़े सकाम हो गए। लोगों पोतानी कीर्ति यश ने वधारवा माटे ज्ञान नो प्रयोग करी रहा छे। एक निम्बार्क संप्रदाय ना एक आचार्य थया केशव भट्ट काश्मीरी, बहु विद्वान ज्ञानी। ए शू करता, शास्त्रार्थ करे बीजा आचार्यों साथे, अने शास्त्रार्थ करे ने विजय प्राप्त करे, अने विजय प्राप्त करीने ने पछी एना जे सर्टिफिकेट छे ई बधा पोते लई लेने एनी पासेथी लखावी ले के भाई तू हूँ हार्यो ने तू तमे जीत्या, एवी ते पोतानी जीतना सर्टिफिकेट भेगा करता। एक दिवस चर्चा शास्त्रार्थ करता करता कोई चैतन्य ना शिष्य हसे हता एमनी साथे एनी शास्त्रार्थ कर्यो। હવે એ ચેતન્યના શિષ્ય સામે એ પરાજય થયો એમનો, તો હવે ઓલા શિષ્યએ શું કર્યું કે હવે તમે મને લખીને આપો કે હમ જીતે ઓર તુમ્હારે, એની પાસેથી બધા સર્ટિફિકેટ ભેગા કરી લીધા। અને હવે ઓલો ચેતન્ય શિષ્ય ચેતન્ય મહાપ્રભુ પાસે ગયો, એના ગુરુ પાસે, કે દેખો યે મેં શાસ્ત્રાર્થ કરકે આયા, નિંબાર્ક સંપ્રદાય ઉસ આચાર્ય કો મેને પરાસ્ત કિયા ઓર યે જીત કા સર્ટિફિકેટ। ચૈતન્ય ને કહા ठीक है, पर मुझे ये बता ये जो तूने शास्त्रार्थ किया और ये जो तूने जो जीत के सर्टिफिकेट इकट्ठे किए, ये सब करने से तुझे कृष्ण भक्ति में कहां सहायता मिली? कि नहीं गुरुजी, कृष्ण भक्ति में तो कोई सहायता नहीं मिली। तो फिर भैया हम हारे और वो जीते, जाओ लिख के दे आओ हम हार गए और तुम जीत गए। जब कोई कर्म वो ज्ञान जो कृष्ण भक्ति में योग्य नहीं है, कृष्ण भक्ति में सहायक नहीं है, तो वो ज्ञान किस काम का? हम हारे तुम जीते, जाओ लिख के दे दो। तो आजकल के ज्ञान कैसे, बस खुद की यश कीर्ति को बढ़ाने वाले। लेकिन जब जीव को भगवान के प्रति निष्काम भाव, निष्काम प्रेम जब आता है तो स्वतः ही ज्ञान और वैराग्य भी निष्काम बनते हैं। निष्काम भक्ति नी प्रधानता बता पुष्टि परंपरा में श्री आचार्य चरणे विशेष करीने निष्काम भाव, एटले तमे जुओ पुष्टि परंपरा में श्री वल्लभाचार्य जीए जे सेवा प्रणाली का नो जे क्रम बनाव्यो
કે ભાઈ ઠાકોરજીની બાલ ભાવથી સેવા કરો, કારણ કે બાલ ભાવથી સેવા કરીશું તો પછી એની પાસે કંઈ માંગવાની ઈચ્છા ન થાય. બાલક એના મા પાસે માંગે, માતા પિતા કોઈ બાલક પાસે થોડે માંગે. એટલે શ્રી ગુસાઈજી બતાવ્યું, પણ એ બાલક બનીને સેવા કરવાની એની, કે એ બાલક છે આપણે એ માનીને, પણ એ બાલક કેવો છે? જાણીતમ પરમમ તત્વમ યશોદોત્સંગ લાલિતમ, એ પરમ તત્વ છે. પણ સેવા કઈ રીતે? તો કે બાલ ભાવ, જ્યાં ભગવાન જીવ પાસે માંગે, ભક્ત પાસે માંગે એ પુષ્ટિ, અને જ્યાં ભક્ત ભગવાન પાસે માંગે એ મર્યાદા છે. એટલે પુષ્ટિ ભક્તિ માર્ગમાં બાલ ભાવની સેવાનો વિશેષ પ્રકાર રાખો. પ્રભુ સે કુછ મત માંગો. પિતૃચરણ દાદાજી બડે સુંદર આજ્ઞા કરતે હૈ અપને વચનામૃત મેં, કે પ્રભુ સે કુછ મત માંગો, હરી સે હરી કો હી માંગ લો, ઉનસે ઉની કો માંગો. और जब वो मिल गए, कृष्ण जारे घर में हो तो एना थी बीजो साधन वो कयो होई सके कि आपने मांगवानी इच्छा रहे? जो सर्वोत्तम है, जो परम है, परम तत्व जब वही घर में विराज रहे हैं तो फिर उनके अलावा बचा क्या? और बचा तो इसका मतलब उनके स्वरूप को तुमने जाना नहीं, उनको तुमने पहचाना नहीं. यानी भगवान साधन हो गए, उस પદાર્થ કો પાને કે સીડી બન ગયે. પ્રભુ આ મારો દુઃખ દૂર થઈ જાય, પ્રભુ આ થઈ જાય. ઘણા લોકો બસ પ્રભુ દીકરીના લગ્ન થઈ જાય, આના લગ્ન થઈ જાય, આનું કઈ ઠેકાણું પડી, અરે આ બધું થઈ જશે, એને લગ્ન ઘણા અમને આવીને કે જેથી આશીર્વાદ આપવાનું કઈ ઠેકાણું પડી જાય. હું આશીર્વાદ આપું, એને લગ્નની ઈચ્છા ન હોય તો મારા આશીર્વાદથી હું થવાનું? પણ ઓલાની ઈચ્છા થશે તો થઈ જશે. આશીર્વાદ આપો ને કઈ મેળ પડી જાય, એટલે આશીર્વાદ આપો પાસ થઈ જાય. એ બધું ગુરુ આગળ આ બધું બોલાય જ નહીં. હા, બેઠો ઉનકે આશ્રય મેં બેઠો, તુમ્હારા કલ્યાણી હોગા, એ સબ બોલને કી જરૂરત હી નહીં હૈ. બડો કે આગે બેઠે, ગુરુજનો કે આગે બેઠે, તો લૌકિક બાત નહીં હોની ચાહીએ. હું પાસ થવાના આશીર્વાદ આપું ને એ મહેનત ન કરે તો હું મારા મારા આશીર્વાદ નું હું થાય? એટલે પછી ખોટો એ મારી ઉપર આવી જાય. હા હા, હવે તો આશીર્વાદ મળી ગયા, લ્યો પાસ. પણ ભાઈ એવા મારા કામ કરવા જ નથી, એની મહેનત. ઓલ ધ બેસ્ટ. હું તો હું કોઈ મને કે ને બહુ શુભકામના મારી તારી સાથે છે, તું મહેનત કર, થઈ જશે, સારું થશે, જે પણ થશે. ખોટી ગેરંટી આપવાની જ નહીં. તો ગુરુ કે આગે, ઠાકુર કે આગે, કભી લૌકિક બાત, પ્રભુ સે પ્રભુ કો હી માંગ લો. વૈષ્ણવ તો મુક્તિ પણ ન માંગે. આપણે ઠાકોરજીને મુઠિયા વારીને ચારે બાજુ ફેંકી દઈએ, ચાર પ્રકારની મુક્તિ પ્રભુ તારી ઉપર અમે નોછાવર કરી દઈએ છીએ, અમને મુક્તિ નથી જોઈએ, અમને તો શું જોઈએ છે? યહ માંગું ગોપી જન વલ્લભ, યહ મનુષ્ય જન્મ ઓર હરિ સેવા. બ્રજ વસવું દીજે મોહે સુલભ, પ્રભુ બ્રજવાસ મને મળે, બ્રજ ભૂમિમાં હું જાઉં.
यह मांगू गोपी जनवल्लभ, यह मांगू गोपी जनवल्लभ। शिवल्लभ कुल को वो ऊंचे रो, वल्लभ कुल को वो ऊंचे रो। वैष्णव जन को दास कहाऊ, यमुना जल नित्य प्रति नाऊ, यमुना जल नित्य प्रति नाऊ। मन कर्म वचन कृष्ण गुण गाऊ, मन कर्म वचन कृष्ण गुण गाऊ। सानिध्य मने मिले इतनी सेवा था, वैष्णव जन को दास कहा। मांगो तो ये मांगो, लौकिक चीजें क्या मांगना, वो तो हम अपने प्रयास पुरुषार्थ से प्राप्त कर सकते हैं, लेकिन ये सब दुर्लभ हैं जो कृपा से मिलेंगे प्रभु, ऐसी कृपा से। Oh,
ब्रजवास धाय